Hello friends, welcome to online lecture series. I am Prakash Virja and now the start of question number 2. Electromotive force or EMF. Electromotive force. What does it means electromotive force? તો કે તમે ઇલેક્ટ્રોન ઉપર જે એના માસ સાથે કંઈક ફોર્સ આપો છો, ઇલેક્ટ્રોનના કંઈક માસ હશે, એ માસ સાથે કંઈક ફોર્સ આપો છો એટલે કંઈક ડિસ્ટન્સ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જશે. તો જે ઇલેક્ટ્રોન ઉપર લાગેલા બળને શું કહેવાય છે? EMF, વોલ્ટેજ. જે આપણે સાદી ભાષામાં શું કહીએ? વોલ્ટેજ અથવા EMF અથવા ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. તો આપણા ક્વેશ્ચનમાં જોવાનું છે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. There are two forces involved the driving the current around a circuit. તો કે કોઈ પણ સર્કિટ ધ ક્લોઝ લૂપ છે, બંધ સર્કિટ છે, એમાં બે પ્રકારના બળ લાગશે. ક્યાં? ધ સોર્સ એફ ઓફ એસ પ્રોડ્યુસ બાય બેટરી. તો કે એ પહેલા પ્રકારનું કયું બળ લાગશે? તો બેટરી દ્વારા જે ઉત્પન્ન થતો એફ ઓફ એસ સોર્સ, ફોર્સ ઓફ સોર્સ દ્વારા જે સોર્સ એટલે કે બેટરી હોય, તો ક્યાંયથી બીજા આપણે વોલ્ટેજ લીધા હોય કે બોર્ડમાંથી આવે છે, તારમાંથી આવે છે, તો એ બળને આપણે શું કહેવાય? એફ ઓફ એસ કે સોર્સ દ્વારા લાગતું બળ છે. એન્ડ ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ વિચ સર્વ ટુ સ્મૂથ આઉટ ધ ફ્લો એન્ડ કમ્યુનિકેટ ધ ઇન્ફ્લુઅન્સ ઓફ ધ સોર્સ ટુ ડિસ્ટન્સ પાર્ટ ધ સર્કિટ. અને બીજું કયું છે કે ઇલેક્ટ્રોન છે એ આખા સર્કિટમાં ફરતો હોય, તો એક ઇલેક્ટ્રોન બીજા ઇલેક્ટ્રોન, બીજો ત્રીજા ઉપર જે હરોળમાં જે બળ લગાડે છે, તો એ પ્રકારનું બળ લાગે છે. તો ઇલેક્ટ્રોસ્ટેટિક બળ કહેવાય. કેવું કહેવાય? ઇલેક્ટ્રોસ્ટેટિક બળ. આપણે જોયું છે કે બે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં ઇલેક્ટ્રોસ્ટેટિક બળ લાગે છે. તેના દ્વારા કે એક ઇલેક્ટ્રોનનું બીજા ત્રીજા એવી રીતે કન્ટિન્યુઅસ લાગતું હોય, તેને શું કહેવાય? ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ. મેગ્નેટિક ફિલ્ડમાં જે મેગ્નેટિક વેવ દ્વારા લાગતું હોય તો મેગ્નેટોસ્ટેટિક ફોર્સ કહેવાય. રેડી? તો અહીં બંધ સર્કિટ છે, એમાં કેટલા પ્રકારના બળ લાગે છે? તો બે પ્રકારના. એક છે કે સોર્સ બેટરી દ્વારા લાગતું બળ, અને બીજું એક ઇલેક્ટ્રોનનું બીજા ઇલેક્ટ્રોન પર લાગતું બળ, એટલે કે એને ઇલેક્ટ્રોસ્ટેટિક બળ કહેવાય ને બેટરી દ્વારા લાગતું એફ ઓફ એસ કહેવાય. તો ટોટલ ફોર્સ કેટલું થશે? એફ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ પ્લસ E. ઇક્વેશન નંબર 1. એફ ઓફ એસ કેન બી ફિઝિકલ એનર્જી. ફિઝિકલ એનર્જી કે ઉત્પન્ન થયેલી એનર્જી છે. તો કેના દ્વારા છે? કેમિકલ છે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, પ્રેશર દ્વારા પણ ઉત્પન્ન થઈ શકે છે. કેમિકલ મીન્સ કે તમે એક બટન સેલ લઈ લો છો કે બીજો લિથિયમ સેલ લઈ લો છો, તો એમાં કેમિકલ રીતે જે ચાર્જ ભરેલો છે ઇલેક્ટ્રોનનો, EMF, એ એટલે કેમિકલી રીતે ઉત્પન્ન કર્યો છે. પછી મિકેનિકલ પ્રેશર છે, તે આપણે પોઝિટિવ જે ચાર્જ ઉપર વધારે પ્રમાણે ઇલેક્ટ્રોન અને ઋણ ઉપર ઓછા પ્રમાણે ઇલેક્ટ્રોન જે આ એકબીજાનો પ્રેશર ઉત્પન્ન થશે, તો પ્રેશર દ્વારા છે. ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ, ફોટો ઇલેક્ટ્રિક સેલ, આ બધા દ્વારા જે ઉત્પન્ન થાય છે એ કેવો છે? ફિઝિકલ એનર્જી હોય છે. ધ ક્લોઝડ લાઇન ઇન્ટિગ્રેશન ઓફ ધ ફોર્સ થ્રુ ધ સર્કિટ વિલ ગિવન ધ EMF ઓફ સર્કિટ. તો EMFની સિમ્બોલ શું છે? યાદ રાખજો, એપ્સિલોન. શું છે? એપ્સિલોન. ધ ક્લોઝડ લાઇન ઇન્ટિગ્રેશન ઓફ ધ ફોર્સ થ્રુ ધ સર્કિટ વિલ ગિવન ધ EMF ઓફ સર્કિટ એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ એન ક્લોઝ. સર્કિટ માટે લીધી છે, પૂરેપૂરી સર્કિટ માટે. તો એન ક્લોઝ FDL. એફ એટલે ક્યુ બળ લાગે છે, તો અહીંયા આપણે જોયું છે એફ ક્યુ બળ લાગે છે. ટોટલ ફોર્સ લેવાનો છે. એફ ઇઝ ઇક્વલ ટુ અપ્લાઇડ સોર્સ માટેનું જે લાગતું છે અને ઇલેક્ટ્રોસ્ટેટિક્સ માટેનું ફોર્સ છે, તો એની આ વેલ્યુ મૂકવાની છે એફની જગ્યાએ. તો એફની જગ્યાએ શું મૂકવાનું? એફ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ પ્લસ E. અહીં વેલ્યુ મૂકી દીધી છે. તો એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ એન ક્લોઝ એફ ઓફ એસ પ્લસ E ઇન્ટુ DL. તો હવે DLને અને એન ક્લોઝને ઇન્ટિગ્રેશનને આપણે અલગ અલગ એફ ઓફ એસને એને આપી દો, તો એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ એન ક્લોઝ એફ ઓફ એસ DL પ્લસ એન ક્લોઝ EDL, બટ EDL ઇઝ ઇક્વલ ટુ 0 ફોર સ્ટેટિક ફિલ્ડ. તો અહીંયા આપણે ઇલેક્ટ્રોન કાંઈ EMF આપણે આપેલું છે ને કે સ્થિર સ્થિતિમાં પડ્યા છે ઇલેક્ટ્રોન બધા, તો ઇલેક્ટ્રોસ્ટેટિક ફિલ્ડનું જે ફોર્સ છે કેવું છે? 0 આપણે અહીં સપોઝ ધારી લઈશું. તો E ઇઝ ઇક્વલ ટુ 0, તો શું થશે? એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ ઇન્ટિગ્રેશન ઓફ એફ ઓફ એસ ઇન્ટુ DL. તો એપ્સિલોન ઇઝ કોલ્ડ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ ઓર EMF. તો અહીં એપ્સિલોન તમને મળ્યો છે એફ ઓફ એસ DL, કે આખા બંધ સર્કિટમાં કે જે તારની લંબાઈ દીઠ લાગતા
સોર્સ દ્વારા લાગતા બળને, બેટરી હોય કે બીજા પ્રકારનો સોર્સ હોય તેને શું કહેવાય? EMF, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. સમટાઈમ ઇટ ઇઝ કોલ્ડ ઇલેક્ટ્રોમોટન્સ. ઓકે, ક્યારેક એને પર શું બીજા નામે ઓળખી શકાય છે? ઇલેક્ટ્રોમોટન્સના નામે પણ ઓળખી શકાય છે. પણ આ ખાસ યાદ રાખજો, ઇક્વેશન ઓફ EMF. ઓકે, તો એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ ઇન્ટુ DL. એને ક્યાં એપ્સિલોનની સંજ્ઞા શું છે? એપ્સિલોન EMF, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, ઇલેક્ટ્રોમોટન્સ અને વોલ્ટેજ પણ આ બધું જ EMFને કહી શકાય. For an ideal source of EMF, the next source on charge is a 0. આઈડિયલ સોર્સ માટે કે જેની તારની રેઝિસ્ટન્સ કેવું છે? 0 છે, એવા સોર્સની આપણે વાત કરી છે. તો નેટ ફોર્સ કેવું થશે? 0 આપણે સાબિત કરવાનું છે કે એક પણ પ્રકારનો એની ઉપર બળ લાગતું નથી. આઈડિયલ સોર્સ કે ઓટોમેટિક એ કોઈ એની પાસે ચાર્જની કે બારે બેટરીની જરૂર નથી પડતી, આઈડિયલ રીતે ઉત્પન્ન થતો હોય. કે દાખલા તરીકે આપણે સિલિકોન ચાંદીથી બનતો સોલાર સેલ લઈએ તો આઈડિયલ સોર્સ છે. તો આઈડિયલ સોર્સ માટે એફ ઓફ એસ પ્લસ E ઇલેક્ટ્રોસ્ટેટિક ઇઝ ઇક્વલ ટુ કેવું થવું જોઈએ? 0 થવું જોઈએ. તો એફ ઓફ એસ ઇઝ ઇક્વલ ટુ માઇનસ E છે રાઇટ હેન્ડ સાઇડ આપણે લઈ આવો. સો ધેટ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન ટુ ટર્મિનલ, કે પોઝિટિવ એક શું છે કે તાર છે, એક લૂપ છે, તો એક છેડાથી બીજા છેડા વચ્ચેનો જે પોટેન્શિયલ ડિફરન્સ છે EMF કેટલો થશે? તો EMF ઇઝ ઇક્વલ ટુ V ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ A ટુ B. એટલે કે બે છેડા નામ લીધા છે, એકનું નામ A છે ને બીજું નામ B છે. તો EDL ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ એફ ઓફ એસ DL ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન થશે. ઓકે, તો બે છેડા વચ્ચે લાગતો ઇલેક્ટ્રોસ્ટેટિક એ માઇનસ હશે, એટલે કે વિરુદ્ધ લાગે. એનો મતલબ શું છે? કે સોર્સ દ્વારા લાગતું બળ એ કેના વિધિ આપણે શું કહે વિરુદ્ધ દિશામાં હોય છે? તો કેના દ્વારા? ઇલેક્ટ્રોન દ્વારા લાગતા બળના વિરુદ્ધ. એટલે આપણે કહીએ રૈવાજિક પ્રવાહ પ્લસથી માઇનસ તરફ હોય અને ઇલેક્ટ્રોનનો પ્રવાહ માઇનસથી પ્લસ તરફ હોય. તો આ એક ઇક્વેશન તમને દર્શાવે છે કે રૈવાજિક પ્રવાહ અને ઇલેક્ટ્રોનનો પ્રવાહ બંને કેવો હોય છે? એકબીજાની વિરુદ્ધ દિશાનો હોય છે આઈડિયલ સોર્સ માટે. ઓકે, તો અહીં રિપીટ નાવ ઇક્વેશન. ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ EMF અથવા વોલ્ટેજ ટુ ટર્મિનલ અક્રોસ, કે બે છેડા વચ્ચે લાગતો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. કે કોઈ પણ બંધ લૂપ છે એમાં તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો છો તો બે પ્રકારના બળ લાગશે, સોર્સ દ્વારા એફ ઓફ એસ અને ઇલેક્ટ્રોન દ્વારા લાગતું બળ એટલે ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ E. તો ટોટલ ફોર્સ કેટલો થશે? F ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ પ્લસ E. રેડી? તો હવે આપણે EMF લઈ લઈએ કે EMF છે આખા સર્કિટ માટે લાગતું બળ FDL એકમ લંબાઈ દીઠ. રેડી? તો આપણે સર્કિટ માટેનું સંકલન લઈ લીધું છે ઇન્ટિગ્રેશન ઓફ FDL. F એટલે શું છે? એફ ઓફ એસ પ્લસ E. તો આપણે ઇન્ટિગ્રેશન બંનેને આપી દો અને DL બંનેને આપી દો. તો EMF એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન એફ ઓફ એસ DL પ્લસ EDL. પરંતુ છે કે ઇલેક્ટ્રોસ્ટેટિક ફિલ્ડ ઇલેક્ટ્રોન દ્વારા લાગતું બળ અહીં આપણે સપોઝ 0 લઈએ તો શું થાય? એપ્સિલોન ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન એફ ઓફ એસ DL. તો એપ્સિલોન ઇઝ કોલ્ડ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ અથવા EMF પણ કહી શકાય, અને ક્યારેક ઇલેક્ટ્રોમોટન્સ પણ આને કહી શકાય છે. ફોર એન આઈડિયલ સોર્સ ઓફ EMF ધ નેટ ફોર્સ ઓન ધ ચાર્જ ઇઝ 0. આઈડિયલ સોર્સ માટે બંને ફોર્સ કેવા હોય? 0 હોય છે. તેથી એફ ઓફ એસ પ્લસ E ઇલેક્ટ્રોસ્ટેટિક ઇઝ ઇક્વલ ટુ 0. તો શું થાય? ઇલેક્ટ્રોસ્ટેટિકને તમે જમણી બાજુ લઈ શકો તો માઇનસ આવી જશે. તો એફ ઓફ એસ ઇઝ ઇક્વલ ટુ માઇનસ E. તો અહીં શું કહી શકાય છે? ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એટલે કે જે કોઈ પણ બેટરી દ્વારા લાગતું બળ એ હંમેશા કેની વિપરીત દિશામાં? ઇલેક્ટ્રોન દ્વારા લાગતા બળની વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે કે ઇલેક્ટ્રોનની ગતિ અને રૈવાજિક પ્રવાહ આ બંને કહેવાય છે એકબીજાના વિરુદ્ધ દિશામાં લાગતા બળો છે. સો ધેટ ધ પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન, તો પોટેન્શિયલ ડિફરન્સ માટેનો શું ઇક્વેશન છે? બધાનો એકબીજાનો સંબંધ માટે કે EMF ઇઝ ઇક્વલ ટુ V ઇઝ ઇક્વલ ટુ બે છેડા માટે કે A B. તો A થી B ઇન્ટિગ્રેશન માઇનસ EDL ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એસ DL ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન. જો તમે અહીં માઇનસ સાઇન લ્યો છો, આ માઇનસ સાઇનની જગ્યાએ અહીંયા માઇનસ સાઇન તમે પણ લઈ શકો છો કે જે એક પ્લસ હોય તો બીજા માઇનસ હોય, બીજા માઇનસ હોય તો પહેલાં પ્લસ. ઓકે, તો બંને ઇલેક્ટ્રોન અને રૈવાજિક પ્રવાહ બંનેને એકબીજા વિરુદ્ધ દિશામાં લાગતા બળો
છે. તો અહીં આપણો ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ EMF નામનો ક્વેશ્ચન પૂરો છે. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.